આજે જોવાનું છે પણ ગુજરાતનો એક જિલ્લા વિશેની માહિતી. શેના વિશે? ગીર સોમનાથ વિશેની માહિતી જોવાની છે. ગીર સોમનાથ વિશેની માહિતી. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. ગીર સોમનાથ વિશેની ગુજરાતનો એક જિલ્લો. તેમાં પ્રશ્ન નંબર 1. 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? તો જોશે સોમનાથમાં આવેલું છે. 2 નંબરનો પ્રશ્ન. ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય બંદર ક્યાં આવેલું છે? તો જોશે વેરાવળમાં. ક્યાં છે? વેરાવળમાં. 3 નંબર. ખાંડનું કારખાનું કયા સ્થળે આવેલું છે? તો જોશે કોડેરામાં ખાંડનું કારખાનું આવેલું છે. 4 નંબર. ગરમ પાણીના 7 કુંડ કયા આવેલા છે? ગરમ પાણીના 7 કુંડ તે આવેલા છે તુલસીશ્યામ, જે ગીર સોમનાથમાં આવેલો છે. એમાં એક ગીર સોમનાથની અંદર આવેલું છે તુલસીશ્યામ. 5 નંબર. એશિયાઈ સિંહોનું ગુજરાતમાં આવેલા એકમાત્ર નિવાસસ્થાન ક્યાં છે? તો સાસણગીર, જે ગીર સોમનાથમાં આવેલું છે. 6 નંબર. ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધારે કેસર કેરીનું ઉત્પાદન કયા તાલુકામાં થાય છે? તો જોશે તાલાળાનું સૌથી વધુ કેસર કેરીનું ઉપયોગી થાય છે અને કેસર કેરી વખણાય છે તાલાળા ગીરની કેસર કેરી. 6 નંબર. ગુજરાતનું બાણેજ ચૂંટણીમાં એકમાત્ર મતદાન ધરાવતું મત કેન્દ્ર હતું. એકમાત્ર મત કેન્દ્ર ચૂંટણીમાં બાણેજ હતું. 6 નંબર. તેમાં ગીર સોમનાથની મુખ્ય નદીઓ હિરણ, કપિલા, સરસ્વતી, સિંગવડુ, મરછુ અને ધાતરવાડી આ સૌથી મહત્વની ગીર સોમનાથની મુખ્ય નદીઓ છે. તેનું મુખ્ય મથક ગીર સોમનાથનું તો છે સોમનાથ, તેનું મુખ્ય મથક છે. ગીર સોમનાથ જિલ્લાની સરહદ કયા જિલ્લાની સરહદ પર છે? તો 2 જિલ્લાની સરહદ પર છે, જૂનાગઢ અને અમરેલી. ગીર સોમનાથના કેટલા તાલુકા આવેલા છે? તો 6 તાલુકા. ક્યાં આવેલા છે? વેરાવળ, સૂત્રાપાડા, તાલાલા, કોડીનાર, ઉના અને ગીર ગઢડા, જે નવરચિત આ તાલુકા છે. મિત્ર, કેવો લાગે તમને અમારો વિડીયો? ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.